हेलो विद्यार्थी मित्रों, केम छो? हूँ छू संदीप सोनी। सर्वप्रथम दरेक विद्यार्थियों ने मारा जय श्री कृष्ण अने जय स्वामीनारायण। विद्यार्थी मित्रों, आजना वीडियो लेक्चर नी अंदर आपणे जोईशुं चेप्टर नंबर 5 समांतर श्रेणीना जे नवनीतना हेतुलक्षीनो भाग 2 नो वीडियो जोईशुं आपणे। अगाउ भाग 1 नो वीडियो यूट्यूब में मूकेलो छे, जो विद्यार्थी आ वीडियो न जोयो होय तो ऊपर आई बटन पर क्लिक करीने तमे ए वीडियो जोई सको छो। अदरवाइज तमे डिस्क्रिप्शन में एने लिंक मूकेली छे, तो लिंक ओपन करीने पण ए वीडियो जोई सको छो। तो आजे जोईए आपणे आगळ हेतुलक्षी में बीजा कया कया प्रकारना क्वेश्चन आवी सके छे, विकल्पो कई रीते पूछाई सके छे, अथवा तो खरा खोटा कई रीते पूछाई सके छे, एना विशे वात करीए। तो जोईए विद्यार्थी मित्रों, अहींया एक क्वेश्चन आपेलो छे कि नीचे आपेला विकल्पोमांथी साचो विकल्प पसंद करीने तमारे जवाब लखवानो छे, एटले के एमसीक्यू टाइपना क्वेश्चन पूछाता हुआ है। तो कई रीते एमसीक्यू टाइपना क्वेश्चन पूछाय छे ए जोईए आपणे। एमां पहेलो क्वेश्चन लखेलो छे कि समांतर श्रेणी रूट 2, रूट 8, रूट 18 अने रूट 32ना प्रथम एन पदोनो सरवाळो खाली जग्या थाय। तमने अलग अलग ऑप्शन आपेला छे एमसीक्यूनी अंदर, तो विद्यार्थी मित्रों खास ध्यान आपजो। श्रेणी आपेली छे तो श्रेणीमांथी आपणने बे वस्तु तो मळी ज जाय, ए अने डी। तो श्रेणीमांथी आपणे बे वस्तुनो उपयोग करीने पछी एनो दाखलो गणीए। शुं कहे छे कि प्रथम एन पदोनो सरवाळो, एटले शुं शोधवानुं छे? क्वेश्चनने क्लियर थई जवो जोईए पहेला। आपणे शुं शोधवानुं कीधुं छे? अहींया आपणने एस एन शोधवानुं कीधुं छे। तो चलो आपणे लखीए। अहींया तमने एक श्रेणी आपेली छे रूट 2, रूट 8, रूट 18, आ रीते एक श्रेणी आपेली छे। હવે આ જે રૂટ વર્ગમૂળવાળી શ્રેણી છે ને, તો ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થાય કે સાહેબ વર્ગમૂળવાળી શ્રેણી ને વર્ગમૂળ જોઈને છે ને ગભરાઈ જાય છે, તો એમાં ટેન્શન લેવાની કોઈ વાત નથી। જેટલી શ્રેણી અઘરી મતલબ કે દેખાવમાં એટલો દાખલો સેલ, ઓકે? જોઈએ, ચલો રૂટ 2 છે તો રૂટ 2 ના રૂટ 2 રહેશે, ધ્યાન આપજો। શ્રેણીને થોડીક આપણે ડિસ્ક્રાઇબ કરીએ, થોડાક રૂટમાં જઈએ, મૂળમાં જઈએ આપણે। રૂટ 8, रूट 8 नो अर्थ शू थाय? 4 2 8 आउ लखी शकीए, तो एना बदले आपणे आउ लखी शकाय 2 रूट 2। यस, ओके, वेरी गुड, तमे तो होशियार थई गया। लो एवी ज रीते रूट 18 छे, तो आउ शू थाय? 9 2 18 थशे, तो एने आपणे शू लखी शकीए? 3 रूट 2 लखी शकीए। तो आ रीते एक श्रेणी बने रूट 2, 2 रूट 2, 3 रूट 2, 4 रूट 2, आ रीते श्रेणी बनती हुए छे। तो आ श्रेणी माटे હવે આપણે એ બરાબર કેટલા લઈશું? ચલો તમને ખબર જ છે એ બરાબર એટલે પ્રથમ પદ રૂટ 2, અને ડી બરાબર એટલે બીજું પદ માઇનસ પહેલું પદ, એટલે કે 2 રૂટ 2 માઇનસ રૂટ 2, તો કેટલા થશે? 2 રૂટ 2માંથી 1 રૂટ 2 બાદ કરીએ એટલે વધશે 1 રૂટ 2, એટલે એ અને ડી બંનેની કિંમત આપણને સમાન મળે છે। હવે આપણે શોધવાનું છે કે સરવાળો, શું શોધવાનું છે? સરવાળો, તો સરવાળાનું સૂત્ર આપણને ખબર છે, એસ એન બરાબર એન ભાગ્યા 2 કૌંસમાં 2a વત્તા એન માઇનસ 1 ડી, ઓકે? ચલો હવે આપણે એનું સાદુરૂપ આપીએ, તો એન તો ખબર નથી, એટલે એન ભાગ્યા 2 ને એમને એમ રાખીએ 2, એની કિંમત રૂટ 2 એટલે 2 રૂટ 2 થઈ જશે, વત્તા એન માઇનસ 1, ડીની કિંમત કેટલી? રૂટ 2, તો એ પણ રૂટ 2 થઈ જશે, સોરી, ચલો એ પણ રૂટ 2 થઈ જશે। હવે આનું આપણે સાદુરૂપ આપી દઈએ, ચલો ખાસ ધ્યાન આપજો, હા, ચલો 2 રૂટ 2 વત્તા આનું આપણે સરવાળો મતલબ કે ગુણાકાર કરીએ તો શું થશે? રૂટ 2 એન માઇનસ રૂટ 2 આવું થશે, હા કે ના? યસ, વેરી ગુડ। ચલો હવે આગળ એન ભાગ્યા 2, ચલો 2 રૂટ 2 માઇનસ રૂટ 2 એટલે કેટલા થાય? 2 રૂટ 2 માઇનસ રૂટ 2, એટલે જો રૂટ 2 એન તો ખરા છે અને વત્તા રૂટ 2, ક્લિયર? ચલો આગળ વધીશું, તો એન ભાગ્યા 2 કૌંસમાં અહીંયા રૂટ 2 કોમન નીકળશે એટલે વધશે શું? એન પ્લસ 1, ચલો હવે એન ભાગ્યા 2 ગુણ્યા રૂટ 2 ગુણ્યા એન પ્લસ 1, આનું આપણે સાદુરૂપ આપી દઈએ,
तो आपणे आने लखवुं होय तो लखी शकाय एन एन प्लस वन रूट टू छेदमां बे थाय ने, कारण के अंश में तो बधुं गुणाकार में छे। चलो तो शुं थशे एन एन प्लस वन रूट टू अने छेदमां आ बे लखेला छे एने मारे रूट टू गुणिया रूट टू लखवुं होय तो लखी शकाय हा के ना? लखी शकाय ने। ओके तो रूट टू गया तो वध्यु शू एन कौंसमां एन प्लस वन भाग्या रूट टू आ जवाब। अदरवाइज अमुक लोग के साहब एन स्क्वेर वत्ता एन भाग्या रूट टू करिए तो पण चाले, बेमांथी जे ऑप्शन तमने आपेलू होय ए ऑप्शन तमारे टिक करी लेवानो अथवा तो लखी लेवानो। जो अहीं आपेलू छे कयो ऑप्शन आपणा माटे लागू पड़शे तो आ ऑप्शन सी लागू पड़शे, एन कौंसमां एन प्लस वन भाग्या रूट टू। ख्याल आवी गयो? एटले आ वस्तु खास ध्यान राखजो, रकम जोईने आपणे गभरावानुं नथी, आपणे जे रीते प्रोसेस शीखेला હોય એ રીતે જ આપણે ફોલો કરવાની, ઓટોમેટિક આન્સર તરફ તમે જતા જશો। ઓકે ચલો ત્યારબાદ આપણે બીજો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર ટુ। એમાં કીધેલું છે કે બે સમાંતર શ્રેણીઓના પ્રથમ એન પદોનો સરવાળાનો ગુણોત્તર પાંચ એન વત્તા ચાર જેમ નવ એન વત્તા છ છે। એટલે કે તમને શું કીધેલું છે કે બે અલગ અલગ શ્રેણી છે, એમના સરવાળાનો ગુણોત્તર આપેલો છે અને કીધેલું છે કે તે શ્રેણીઓના અઢારમાં પદોનો ગુણોત્તર કેટલો થાય। તો અઢારમાં પદોનો ગુણોત્તર આપણે શોધવાનો છે, તો ધ્યાન આપજો વિદ્યાર્થીઓ કેવી રીતે શોધવાનો રહેશે। ચલો અઢારમાં પદોનો ગુણોત્તર શોધવાનો છે તો બંનેનું અઢારમું પદ શોધી નાખીએ। તો પહેલાં આપણે પ્રથમ શ્રેણીની વાત કરીએ, ધ્યાન આપજો આ વસ્તુ છે ને દાખલામાં પણ પૂછાતી હોય છે, એટલે આ વસ્તુ ખાસ ધ્યાન આપજો કેવી રીતે ગણવાનું છે। તો પહેલાં આપણે લખીશું પ્રથમ શ્રેણીનું પ્રથમ પદ કેપિટલ એ લઈ લઈએ અને તફાવત કેપિટલ ડી લઈ લઈએ આપણે। ઓકે તો એ પ્રથમ શ્રેણીનું અઢારમું પદ શું થશે? સોરી આપણે કેપિટલ લીધેલું છે એટલે એને કેપિટલ જ રાખીશું, એ અઢાર। પ્રથમ શ્રેણીનું અઢારમું પદ કયું થશે? એ અઢાર બરાબર એ વત્તા સત્તર ડી, આ રીતે થશે। એવી જ રીતે આપણે બીજી શ્રેણીની વાત કરીએ, ચલો કારણ કે અહીંયા તમને બે શ્રેણી અલગ અલગ આપેલી છે એટલા માટે, તો અહીંયા લખીશું કે બીજી શ્રેણીનું પ્રથમ પદ એ, આમને આપણે બીજી આ બી શ્રેણીનો લઈ લઈએ અને સામાન્ય તફાવત કયો લઈ લઈશું? ડી, બીજી આ બી શ્રેણીનો ડી। તો બીજી શ્રેણીનું અઢારમું પદ કયું આવશે? એ અઢાર બરાબર એ વત્તા સત્તર ડી। ક્લિયર? અહીંયા તો તમને આ વસ્તુ ખબર જ છે, અહીંયા તમને બે શ્રેણીઓનું ગુણોત્તર, અઢાર પદોનો ગુણોત્તર જોઈએ છે, તો અઢાર બંનેનું, બંને શ્રેણીનું આપણે અઢારમું પદ શોધી લીધું છે। ઓકે ચલો હવે આગળ વધીએ, તમને શું આપેલું છે? તો તમને આપેલું છે રકમમાં કે એન પદોના સરવાળાનો ગુણોત્તર આપેલો છે, તો એ લખીએ આપણે। તો એસ એન અને બીજી શ્રેણીનું એસ એન ને આપણે એસ ડેશ એન કહી દઈએ આપણે। ઓકે ચલો એનો ગુણોત્તર શું આપેલો છે તમને? તો એક આપેલું છે પાંચ એન વત્તા ચાર છેદમાં નવ એન વત્તા છ, આ રીતે તમને ગુણોત્તર આપેલો છે, પાંચ એન વત્તા ચાર અને નવ એન વત્તા છ। તો ગુણોત્તરને આપણે ગાણિતિક ભાષામાં આપણે ભાગાકારના સ્વરૂપમાં પણ લખી શકીએ, ખ્યાલ આવી ગયો? આ વસ્તુ આપેલી છે તમને। હવે એનું સૂત્ર મૂકીએ, ચલો આપણે એસએન નું સૂત્ર શું થાય? તો એસએન નું સૂત્ર છે એન ભાગ્યા બે કૌંસમાં ટુ એ કેપિટલ, આપણે પહેલી શ્રેણી માટે જોઈએ, વત્તા એન માઇનસ વન ડી છેદમાં એન ભાગ્યા બે વત્તા ટુ એ કૌંસમાં ટુ એ વત્તા એન માઇનસ વન ડી બરાબર પાંચ એન વત્તા ચાર છેદમાં નવ એન વત્તા છ, આ રીતે તમને રકમ આપેલી છે। તો આને આપણે સૂત્રમાં મૂકીને આપણે ગુણોત્તરમાં લખી કાઢ્યું છે। ઓકે ચલો આગળ વધીએ, હવે આગળનું સ્ટેપ, તો એન ભાગ્યા બે, એન ભાગ્યા બે બંને ઉડી જશે, ચલો તો વધે શું? તો વધશે તમારું ટુ એ વત્તા એન માઇનસ વન ડી અને છેદમાં ટુ એ વત્તા એન માઇનસ વન ડી બરાબર પાંચ એન વત્તા ચાર ભાગ્યા, સોરી પાંચ એન વત્તા ચાર ભાગ્યા નવ એન વત્તા છ। અહીંયા સુધી ક્લિયર થઈ ગયું? અરે વાહ, વેરી ગુડ, જોરદાર, હોશિયાર સ્ટુડન્ટ છો તમે લોકો બધા જ,
સરસ, વેરી ગુડ. જોડે જોડે પણ સ્ટેપ બોલતા જજો. ચલો હવે આપણે એન લેવાનો રહેશે. એનની કિંમત કેટલી લઈશું? તો એન બરાબર, હવે ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરતા હોય છે. અહીંયા તમને કીધેલું છે કે 18 પદોનો ગુણોત્તર લેવાનો છે. તો લોકો અહીંયા શું કરે છે ખબર છે? 18 લઈ લે છે એન બરાબર. આપણે એન બરાબર 18 નથી લેવાના. તમને ખબર છે કે આ જે સરવાળાનો ગુણોત્તર આપેલો છે એના માટે એન કેટલા લીધેલા છે? ના. તો અહીંયા ધ્યાન આપજો, ખાસ કરીને એક વસ્તુને અહીંયા આપણે ફોલો કરવાની છે. એન માટે અહીંયા જે તમને જેટલા પદોનો ગુણોત્તર શોધવાનો હોય એના ડબલ કરીને એક બાદ કરી નાખવાનું. આ વસ્તુ યાદ રાખજો. શું કરવાનું છે? જેટલા પણ પદોનો ગુણોત્તર લેવાનો હોય એના ડબલ કરીને એક બાદ કરી નાખવાનું. તો અહીંયા કેટલા પદોનો ગુણોત્તર આપણે લેવાનો છે? 18. તો એને ડબલ કરો એટલે 2 × 18 − 1 એટલે શું થશે? 18 × 2 = 36 − 1 એટલે કેટલા લઈશું હવે? અહીંયા 35. હવે તમને રકમમાં એવું કીધેલું હોય કે સાહેબ 20 કીધેલું હોય કે 20 પદોનો ગુણોત્તર શોધો, તો 20 × 2 = 40 − 1 એટલે 39 લઈ લેવાના એન બરાબર આપણે. ઓકે, તો ચલો આગળ વધીએ આપણે. તો વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન આપજો, આ વસ્તુને ભૂલ ન કરતા. એવું હોય તો વિડીયોને રિવાઇન્ડ કરીને જોઈ લેજો તો વધારે ખ્યાલ આવશે. ઓકે ચલો, હવે આપણે ઉપરની જે કિંમત મળી છે એની અંદર એનની કિંમત આપણે મૂકી દઈએ. તો શું થશે? ચલો 2a + n બરાબર કેટલા લઈશું આપણે? 35 − 1 d, અને છેદમાં એ જ રીતે 2a + 35 − 1 d. અહીંયા પણ 5 × 35 = 4 અને છેદમાં 9 × 35 = 4. ક્લિયર? આપણે અહીંયા એનની કિંમત મૂકી દીધી છે. ચલો આગળ વધીશું આપણે હવે. ચલો હવે અહીંયાથી ઉપર અંશમાં જે છે એમાં શું વધશે તમારું? તો 2a + 34 d અને છેદમાં પણ 2a + 34 d બરાબર. ચલો 35 × 5 કેટલા થશે? 30ની વાત કરીએ તો 150 અને પાયો પાયો 25 એટલે 175 + 4. ચલો છેદમાં 35 × 9, 9 × 3 = 27, 270 ને 270 ને 35 કેટલા થશે? ચલો 9 × 3 = 27 એટલે 270 ને 5 × 9 = 45 એટલે સરવાળો કેટલો થશે? 315 + 4. ક્લિયર? ચલો હવે આગળ વધીએ આપણે. હવે ખાસ ધ્યાન આપજો, તમને અહીંયા ઉપર અંશમાં શું છે? 2a + 34 d. તો 2a + 34 d માંથી 2 કોમન નીકળે એટલે વધે શું? a + 17 d. ઓકે, અને છેદમાં પણ 2 કોમન કાઢો એટલે વધશે શું? a + 17 d બરાબર. ચલો 175 + 4 એટલે 179 અને છેદમાં 321. ડન, અહીંયા 2 ઉડી જશે એટલે વધે શું તમારું? ચલો તો a + 17 d છેદમાં a + 17 d બરાબર 179 / 321. તો આ શું છે? a + 17 d એટલે શું છે? એ 18મું પદ છે પ્રથમ શ્રેણીનું. આ પ્રથમ શ્રેણીનું 18મું પદ છે અને આ બીજી શ્રેણીનું 18મું પદ છે. યાદ કરો આપણે ઉપર લખ્યું, જુઓ આવી રહ્યું. પ્રથમ શ્રેણીનું 18મું પદ a + 17 d, બીજી શ્રેણીનું 18મું પદ a + 17 d. તો બસ એનો ગુણોત્તર જોઈએ છે ને આપણે? a + 17 d / a + 17 d બરાબર કેટલા મળે આપણને? 179 / 321. તો આ તમારો આન્સર ફાઇનલ. ક્લિયર? ખ્યાલ આવી ગયો? એટલે આ વસ્તુને ખાસ ધ્યાનમાં લેજો વિદ્યાર્થીઓ. એવું હોય તો વિડીયોને રિવાઇન્ડ કરીને જોઈ લેજો એટલે વધારે ખ્યાલ આવશે. ઓકે, તો આનો આન્સર શું આવશે? કયું ઓપ્શન આવશે? ઓપ્શન એ, 179 / 321. અને બીજી વસ્તુ મેં તમને અગાઉ પણ વાત કરેલી છે કે આ દાખલા એક્ઝામમાં 2 માર્ક્સમાં અને 3 માર્ક્સમાં પણ આવે છે અને 1 માર્ક્સમાં પણ આવે, બોલો છે. ચલો આગળ વધીએ આપણે, ક્વેશ્ચન નંબર 3 ઉપર વધીએ. ચલો ક્વેશ્ચન નંબર 3માં એક તમને શ્રેણી આપેલી છે. ખાસ કહું છું પહેલેથી, રકમ જોઈને ગભરાવાનું નથી. જે પ્રોસેસ છે એને ફોલો કરો, ઓટોમેટિક આન્સર આવશે આવશે અને આવશે જ. ચલો ક્વેશ્ચનમાં શ્રેણી આપેલી છે કે 1/2 q છે. હા, આ 29 નથી, ક્યુ છે બીજી આ બીસીડીનો. અને બીજું છે 1 − 2q / 2q. ત્રીજું પદ છે 1 − 4q / 2q. આવી રીતે શ્રેણી આગળ જાય છે. તો
सामान्य तफावत शोधो, सामान्य तफावत डी डायकाका, डायकाका डी नु सूत्र शू है, बीजू पद माइनस पहलू पद, तो आप करी नाखी, चलो बीजू पद माइनस पहलू पद, चलो बीजू पद क्यू है आनु डी बराबर शू थे, बीजू पद एट एक माइनस टू क्यू भाग्या टू क्यू माइनस पहलू पद, पहलू पद क्यू है एक भाग्या टू क्यू। ओके चलो आनु हवे सादुरूप आपी दू एटले जवाब आवी जाए, सीम्पल भागाकारना रूप में है लसा, लसा सरखो है बने टू क्यू लसा लेसे तो अंशनी बाद बाकी एक माइनस टू क्यू माइनस एक, एक एक गया ले वच्चे शू माइनस टू क्यू छेद में टू क्यू ए टू क्यू गया एट जवाब के आए माइनस एक, आ जवाब तमारो देट्स इट। हाँ सीम्पल रकम जोईने गभरावानुं नथी, प्रोसेस जे छे एने फॉलो करो एटले ऑटोमेटिक आंसर आवे आवे ने आवे ज। जनरली विद्यार्थी शू करता हुए छे कि रकम जोवे, रकम में कंईक नवं आवे कि आ बधुं तो क्यारे पहला जोयुं नथी अने एनाथी गभराई जाय एटले शू करे गण्या पहला ज एना हथियार मूकी दे, पण एवुं नहीं करवानुं, दाखलानी शरूआत करवानी, जे तमे शीखेला छो एने फॉलो करो, ए प्रमाणे प्रोसेस स्टेप टू स्टेप लखता जाओ, ऑटोमेटिक आंसर तरफ तमे जता जशो। ओके चलो आगळ वधीए नेक्स्ट क्वेश्चन तरफ जोईए, आपणे चौथो क्वेश्चन छे कि एक समांतर श्रेणीनुं एनमुं पद टू एन प्लस एक छे तो तेना प्रथम एन पदोनो सरवाळो शोधो। शुं कहे छे? एनमुं पद आपेलुं छे, ध्यान आपजो, एनमु पद एटले शू छे ए एन बराबर केटला आपेला छे टू एन वत्ता एक, अने तमारे प्रथम एन पदोनो सरवाळो एटले के एस एन आपणे शोधवाना छे। तो एस एन नुं सूत्र तो आपणने खबर ज छे, अने एस एन ना आपणे जोडे बे सूत्र अवेलेबल छे, एक एस एन बराबर एन भाग्या बे कंसमां टू ए वत्ता एन माइनस वन डी, अने बीजुं सूत्र पण आपणे भणी गयेला छे कि एस एन बराबर एन भाग्या बे कंसमां ए वत्ता एल, एल एटले के ए एन बने एक ज थयुं, आ एन ने आपणे एल तरीके पण लखी शकाय छे। ओके तो आपणे जोईए, चलो तो ए सूत्र माटे आपणे शुं बीजा पदनी जरूर, सॉरी पहला पदनी जरूर पड़शे आपणे, तो आपणे पहेलुं पद जोईए, चलो ए एन एननी जग्याए आपणे एक मूकी दईए तो प्रथम पद थई गयुं ए वन, तो ज्यां ज्यां एन त्यां त्यां एक मूको तो टू गुणिया वन वत्ता एक एटले शुं थशे बे एता एक बराबर त्रण, आपणने शुं मळी गयुं पहेलुं पद, पहेलुं पद मळी गयुं, छेल्लुं पद आपेलुं छे तो एस एन आपणे शोधी नाखीए। चलो एस एननुं सूत्र आपणे मूकीए, एस एन नुं सूत्र शुं थशे विद्यार्थीओ तमने आवडे ज छे बोलो चलो फटाफट, अरे वाह वाह वेरी गुड, एन भाग्या बे वत्ता ए वत्ता एल, वेरी गुड। चलो आनी अंदर आपणे किंमत मूकीए तो एन भाग्या बे ए नी किंमत केटली त्रण मळी अने एल नी किंमत केटली छे टू एन प्लस वन छे। ओके हवे आपणे आनुं સાદુરૂપ આપો એટલે આપણને જવાબ મળી જશે, ચલો वेरी गुड, तमे होशियार थई गया, गणी नाख्यु तमे चोपड़ामां त्रण वत्ता एक, चलो एटले शुं थशे टू एन प्लस फोर आवुं थाय सादुरूप आपे एटले, चलो हवे तो एन भाग्या बे कंसमां आ बेमांथी बे कॉमन निकळशे तो वधशे शुं एन प्लस टू, तो आ बे बे गया तो वधे शुं एन कंसमां एन प्लस टू पण लखी शको अधरवाइज, अथवा एन स्क्वेर वत्ता टू एन पण लखी शको, बेमांथी जे आंसर ऑप्शन में आपेलो होय एने आपणे टिक करी लेवानो। ओके चलो तो ऑप्शन में क्यों आपेलू छे आपणने, चलो आपणे जोईए तो हाँ बी ऑप्शन बी एन कंसमां एन प्लस टू, क्लियर। चलो आगळ वधीशुं आपणे पांचमू, जो के प्लस टू फोर के माइनस छ थ्री के माइनस टू ए कोई समांतर श्रेणीना क्रमिक पदों होय, ध्यान राखजो मैं तमने अगाउ वीडियो वन में पण कीधेलू छे कि जो तमने क्रमिक पदों आपेला होय तो हमेशा एक व्यक्ति ने याद कर लेवाना डाया काका ने डी एटले के सामान्य तफावत, क्रमिक पदों आपेला होय तो शुं करवानुं, यस वेरी गुड, आपणे डी सामान्य तफावत शोधवानो। तो चलो के वत्ता टू आपेलू छे, पछी फोर के माइनस छ आपेलू छे अने थ्री के माइनस टू आपेलू छे। ओके चलो एने आपणे डी ना स्वरूप में लाइए तो डी एटले शू, बीजू पद माइनस पहलू पद, त्रीजू पद माइनस बीजू पद, चलो तो बीजू पद शू है फोर के माइनस छ, अने मैं तमने अगौ बात करेली है कि जयरे माइनस करवानुं होय त्यारे बन्ने ने आपणे कंस में राखवुं। ओके
चलो एवज रीते तीजु पद माइनस बीजु पद, तीजु पद है थ्री के माइनस टू माइनस बीजु पद है फोर के माइनस छ। आवे आप सादरूप आप दीए, चलो तो कौंस खोलिए, फोर के माइनस छ कौंसनी पहला माइनस है एट्ले के माइनस टू थी जैसे, अने आ बाजू थ्री के माइनस टू माइनस फोर के वत्ता छ थी जैसे। ओके चलो तो हवे ये फोर के माइनस के केटला थाय थ्री के, अने माइनस छ माइनस टू एटले केटला थशे माइनस आठ। हवे बराबर नी जमणी बाजूनू, चलो थ्री के माइनस फोर के एटले केटला थशे माइनस के, माइनस टू वत्ता छ एटले केटला थशे वत्ता चार। क्लियर, चलो आगळ। हवे के ने एक बाजू लई जाओ, के वगरना ने एक बाजू लई जाओ। चलो तो हवे के थ्री के वत्ता के थई जशे, माइनस के ना बाजू लावो एटले, अने पेली बाजू चार तो छे ज, अने आठ ने पेली बाजू लई जाय एटले प्लस थई जशे, એટલે ફોર કે બરાબર બાર। તો કે બરાબર કેટલા, ચાર તરી બાર, કેની કિંમત કેટલી મળશે ત્રણ। તો કેની કિંમત ઓપ્શનમાં આપણે જોઈ શકીએ છીએ ઓપ્શન સી ત્રણ। ક્લિયર, એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો, કે જે પણ પ્રોસેસ પ્રમાણે ગણવાનું હોય એને જ ફોલો કરજો, રકમ જોઈને ગભરાવાનું નથી। ચલો ક્વેશ્ચન નંબર છ, समांतर श्रेणी आपी दीधी है, अगौ आ समांतर श्रेणी आ गई हाँ, तो एनु दसमू पद खाली जगह थाय तो कई वांधो नहीं, गोटी नाखी एमां शू छे भाई। चलो तमे तो हवे होशियार थई गया, चलो हवे मने शीखवाड़जो, रूट टू पछी रूट आठ पछी रूट अठार आवी श्रेणी आपेली है, तो शू थशे पहलू पद रूट टू, बीजु पद टू रूट टू, हमणां ज शीखवाड्युं, वेरी गुड सरस। चलो तीजु पद थ्री रूट टू, आवुं थशे थाय ने, तो चलो एमा ए बराबर केटला तो के रूट टू, डी बराबर केटला तो के बीजू पद माइनस पहलू पद बराबर टू रूट टू माइनस रूट टू एटले केटला आवशे रूट टू। ओके हवे आपणे शुं शोधवानुं छे, दसमू पद शोधवानुं छे, तो दसमा पदनुं सूत्र शुं आवशे, ए टेन बराबर ए वत्ता नवडी, नवडी बराबर। चलो ए ए एटले केटला रूट टू वत्ता नौ, नौ रूट टू। चलो रूट टू वत्ता नौ रूट टू, रूट टू वत्ता नौ रूट टू, एक रूट टू वत्ता नौ रूट टू, एक रूट टू वत्ता नौ रूट टू एटले केटला थशे दस रूट टू। ले जो ऑप्शन में दस रूट टू आपेला होय तो ये जवाब, अदरवाइज आने हजी वर्गमूल में लेव होय तो शू थशे, आ दस छे एने वर्गमूल में लई जवुं होय तो एने शू थई जाय वर्ग, एटले शू थई जशे सौ गुणिया बे, आवुं थई जाय वर्गमूळमां, एटले एनुं शुं थई जशे बस्सो थई जाय, वर्गमूळमां बस्सो आंसर आवे। आ रीते एने वर्गमूळमां लई जवानुं होय एटले तमारे चेक कर लेवानुं के ऑप्शनमां शुं आपेलुं छे, टेन रूट टू आपेलुं होय तो टेन रूट टू, अने रूट बस्सो आपेलुं होय तो रूट बस्सो, ए प्रमाणे तमारो ऑप्शन गणाशे। एटले अहींया बी आपेलुं छे रूट बस्सो, तो रूट बस्सो आपणो फाइनल आंसर। ओके चलो आगळ वधीए आपणे नंबर सात, नंबर सात शुं कीधेलुं छे कि जे समांतर श्रेणीनो सामान्य तफावत पांच होय, सामान्य तफावत एटले डी पांच होय, तो ते श्रेणी माटे ए अठार माइनस ए तेर केटला थाय, ध्यान आपजो। हवे बहु सीम्पल छे, तमने डी बराबर पांच आपी दीधेलू छे, ने तमने कहे छे कि ए अठार माइनस ए तेर, आ अठार ने आपणे बराबर करी नाखीए अने रब करी नाखीए, बराबर छे अठार। ओके હવે આ બંનેની બાદ બાકી, ચલો એ અઢારનું સૂત્ર તો તમને આવડે છે, તો એ અઢારનું સૂત્ર શું થાય, તો કે એ વત્તા સત્તર ડી, અને તમને કીધેલું છે કે જો માઇનસ હોય તો આપણે બંનેને કૌંસમાં લખવાનું, તો અહીંયા માઇનસ એ તેર એટલે શું થશે એ વત્તા બાર ડી, આપણે આ શોધવાનું છે ને, અઢારમાં પદ માઇનસ તેરમું પદ, તો એનું સૂત્ર મૂક્યું, હવે આપણે કૌંસ ખોલીએ એટલે શું થશે એ વત્તા સત્તર ડી માઇનસ એ માઇનસ બાર ડી। ઓકે તો પ્લસ એ માઇનસ એ ગયા એટલે વધશે શું, સત્તર ડી માઇનસ બાર ડી, સત્તર માઇનસ બાર કેટલા આવશે પાંચ ડી, અને ડીની કિંમત કેટલી આપેલી છે આપણને પાંચ, તો પાંચ ગુણ્યા પાંચ બરાબર પચીસ, આ તમારો ફાઇનલ આન્સર। ક્લિયર, એટલે તમને શું શોધવાનું કીધેલું, બંનેની બાદ બાકી, તો બંનેની બાદ બાકી કેટલી આવશે પચીસ, તો ઓપ્શન સી તમારો રાઇટ આન્સર। ઓકે તો આ વસ્તુ ખાસ ધ્યાન આપજો। ચલો આગળ વધીએ આપણે હવે ક્વેશ્ચન નંબર આઠ, ક્વેશ્ચન શું કીધેલું છે
કે સમાંતર શ્રેણી આપેલી છે એક તમને એ થ્રી એ પાંચ એ ડોટ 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 એમ કરતા કરતા જાય છે. તો ના, પ્રથમ એન પદોનો સરવાળો શોધવાનો છે. સિમ્પલ વસ્તુ, કોઈ પણ વસ્તુ સરવાળો શોધવો હોય કે કોઈ પણ પદ શોધવું હોય તો આપણે બે વસ્તુ તો હોવી જોઈએ, એક તો એ હોવું જોઈએ અને એક તો ડી હોવું જોઈએ. એન પોસિબિલિટી ઉપર આધાર રાખે છે, એન આપેલું હોય તો ઠીક, ન આપેલું હોય તો ઠીક. ઓકે, તો આપણને જે શ્રેણી આપેલી છે કે થ્રી સોરી એ થ્રી એ પાંચ એ આવી શ્રેણી આપેલી છે, તો એના ઉપરથી આપણે પહેલાં તો શું કરીશું, એનું પ્રથમ પદ, પ્રથમ પદ એટલે એ, એ બરાબર એ, પછી ડી, ડી એટલે શું, તો બીજું પદ માઇનસ પહેલું પદ. બીજું પદ કેટલું છે, થ્રી એ માઇનસ પહેલું પદ એ, તો થ્રી એ માઇનસ એ એટલે કેટલા થશે, ટુ એ. ઓકે, એટલે એ અને ડી મળી ગયા. હવે આપણને કીધેલું છે કે એન પદોનો સરવાળો શોધો, તો એસએનનું સૂત્ર આવશે અને જે તમને આવડે છે. વેરી ગુડ, હોશિયાર. ચલો, એન ભાગ્યા બે કૌંસમાં ટુ એ વત્તા એન માઇનસ વન ડી. આની અંદર આપણે એ અને ડીની કિંમતો મૂકીએ. ચલો, તો એન ભાગ્યા બે કૌંસમાં ટુ, એની કિંમત કેટલી, એ, વત્તા એન માઇનસ વન, ડીની કિંમત કેટલી, તો કે ટુ એ. ઓકે, ચલો હવે આપણે આનું સાદુરૂપ આપીએ. ખાસ ધ્યાન આપજો સાદુરૂપ કેવી રીતે આપવાનું છે. તો એન ભાગ્યા બે, તો ટુ એ ને આપણે ટુ એ રાખીએ, વત્તા આપણે ટુ એ ને એન સાથે ગુણાકાર લઈ લઈએ, તો શું થશે, ટુ એન એ માઇનસ ટુ એ. આ રીતે થાય, ટુ એ નો આપણે એન માઇનસ વન સાથે ગુણાકાર કરી નાખ્યો. તો હવે ટુ એ માઇનસ ટુ એ ગયા, તો વધે શું, એન ભાગ્યા બે ગુણ્યા ટુ એન એ. આવું વધે તો ટુ ટુ પાછા જતા રહે, એટલે વધ્યું શું, એન ગુણ્યા એન એ, એટલે આપણે શું લખી શકાય, એન સ્ક્વેર એ થઈ જશે. આ તમારો જવાબ, એસ એન, એસ એન બરાબર એન સ્ક્વેર ગુણ્યા એ. તો અહીંયા ઓપ્શનમાં જોઈ લેવાનું, એ ઓપ્શન આપેલું છે, તો યસ સી, ઓપ્શન સી તમને આપેલું છે, એન સ્ક્વેર ગુણ્યા એ. ઓકે, ચલો નેક્સ્ટ આપણે નવ નંબર ઉપર જઈએ. બે સમાંતર શ્રેણીઓનો સામાન્ય તફાવત સમાન છે. આ ધ્યાન આપજો, બહુ મજા આવે જેવો દાખલો છે, જોરદાર. શું કહે છે કે બે સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત, બે અલગ અલગ શ્રેણી છે એ બંનેનો સામાન્ય તફાવત સરખો છે, બરાબર. હવે તમને કહે છે કે જો તેમના 10 લાખમાં પદોનો તફાવત 111, 222 અને 333 હોય તો તેમના 100માં પદોનો તફાવત કેટલો થાય. જો આ વસ્તુ છે ને એક કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન છે, આ વસ્તુ કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન છે, આનો કન્સેપ્ટ તમારો ક્લિયર હોવો જોઈએ. હવે તમને એવું કહે છે કે કોઈ પણ બે શ્રેણી છે એમનો તફાવત ડી સરખો આવે છે, તો તમે ગમે તેટલા પદ લઈ લો ને, તફાવત તો સરખો જ આવે ને. તફાવત માટે શું છે, બીજું પદ માઇનસ પહેલું પદ. હું તો કહું 10મું પદ માઇનસ 9મું પદ કરો તો એ જ આવવાનું ને, બંને શ્રેણી માટે. બંને શ્રેણીના તફાવત સરખા છે તો બંને શ્રેણીના તફાવત તો સરખા જ આવવાના ને. એ પછી કોઈ પણ પદ લઈ લો, એ પછી 10 લાખમું પદ લો કે 50 લાખમું પદ લો કે 100મું પદ લો. ખ્યાલ આવ્યો, તમને કહે છે કે બે શ્રેણીનો તફાવત સરખો છે. હવે 10 લાખમાં પદોનો તફાવત 111, 222, 233 થાય, તો 100માં પદોનો તફાવત પણ શું થશે, તો પણ એ 111, 222, 233 થવાનો. કેમ, રીઝન એક જ છે કે બંને શ્રેણીનો તફાવત સરખો છે, એટલા માટે. શું છે કે બંને શ્રેણીનો સામાન્ય તફાવત સરખો છે એટલા માટે. ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થીઓ, એટલે એનું ઓપ્શન શું આવશે, એ 111, 222 અને 333. આ કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન છે, આ ખબર હોવી જોઈએ. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કે સાહેબ આને ગણવું હોય તો, દાખલામાં કદાચ પૂછાય તો, શું તમને લાગે છે આવું દાખલામાં પૂછાય, હા કે ના પૂછાય. ચલો, દાખલામાં પૂછાય તો કઈ રીતે ગણવું, નહીં આપણે સમજીએ. ચલો વેરી, આપણે વસૂલ કરીએ. તમારો વિડીયો જે તમે સમય કાઢીને જોવો છો ને, એને આપણે સમયને આપણે થોડુંક કહેવાય ને કે વસૂલ કરીએ, એનો સદુપયોગ કરીએ આપણે. ચલો, હવે બે શ્રેણી તો છે એટલી આપણને ખબર છે, તો બે શ્રેણી માટે આપણે એનું પ્રથમ પદ આપણે અલગ અલગ લઈ લઈએ. તો પ્રથમ શ્રેણીનું પ્રથમ પદ બરાબર આપણે કેપિટલ એ લઈ લઈએ, અને બીજી શ્રેણીનું પ્રથમ પદ બરાબર આપણે સ્મોલ એ લઈ લઈએ. ઓકે,
અને ડી તો સરખા જ છે, ડી તો બંનેમાં ડી ડી જ રહેવાના, તો કેપ સ્મોલ ડી જ રાખીશું કારણ કે બંનેના ડી સમાન છે એટલા માટે. શ્રેણીના પ્રથમ પદ બંનેના અલગ અલગ છે, આપણે અલગ અલગ લીધા. હવે તમને શું કહે છે કે 10 લાખમાં પદોનો તફાવત, તો 10 લાખમું પદ શું થશે? ચલો હું અહીંયા ખાલી લખું 10 લાખમું પદ. હું આપણે વાત કરીએ પ્રથમ શ્રેણીનું, ચલો અહીંયા આવી રીતે લખું છું પ્રથમ શ્રેણી. 10 લાખમું પદ એટલે એનો સંકેત શું થાય? એ 10 લાખ, બરાબર ને? આ તો ગણવાનું કે તો બરાબર, જવાબ તો મેં તમને કહી દીધો છે. ઓકે, તો હવે એનું 10 લાખનું પદ શું થાય? તો કે એ વત્તા એન માઇનસ વન, એટલે 10 લાખમાંથી એક જાય તો કેટલા થાય? 999,999 થશે, 999 ડી આવું થશે એનું. ઓકે, તો એવી જ રીતે બીજી શ્રેણી માટે જોઈએ. ચલો બીજી શ્રેણી નું આપણે 10 લાખમું પદ, સોરી લખવામાં થોડીક ભૂલ થઈ છે અને આપણે સરખું લખી કાઢીએ. બીજી શ્રેણીનું 10 લાખમું પદ જેને આપણે શું કહીએ છીએ, સ્મોલ એ 10 લાખ, બરાબર શું થશે? એ વત્તા સોરી માઇનસ થશે એક, એટલે 999,999 ડી આવું થાય. હા કે ના? આપણે જે ભણી ગયેલા છે, આપણે નહીં કહેતા 5મું પદ એટલે શું, તો એ વત્તા 4 ડી, 10મું પદ એટલે શું, તો એ વત્તા 9 ડી. તે જ પ્રમાણે અહીંયા 10 લાખનું પદ એટલે શું? એ વત્તા 999,999 ડી થાય ને. બાકી આન્સર તો તમને કહી દીધો કન્સેપ્ચ્યુઅલી, પણ ગણવો હોય તો આ રીતે ગણી શકાય. આગળ વધીએ. ચલો હવે તમને રકમમાં શું આપેલું છે કે બંનેના 10 લાખમાં પદોનો તફાવત આપેલો છે, તો એમનો આપણે તફાવત, તફાવત એટલે બાદબાકી, તો બંનેની આપણે બાદબાકી કરીએ. ચલો તો બાદબાકી આવે એટલે મેં તમને કીધું કૌંસમાં આપણે લખવાનું, તો કે એ વત્તા 999,999 ડી માઇનસ એ વત્તા 999,999 ડી બરાબર કેટલા આપ્યા? 111,222,333 એ બંનેનો તફાવત તમને આપેલો છે. કીધું છે ને કે બંને શ્રેણીના 10 લાખમાં પદનો તફાવત આટલો થાય એવું આપેલું છે. તો હવે કૌંસ આપણે ખોલીએ તો શું થશે? ચલો તો એ વત્તા 999,999 ડી માઇનસ એ સોરી અહીંયા માઇનસ થઈ જશે, હવે આપણે કૌંસની પહેલાં માઇનસ છે એટલા માટે 999,999 ડી બરાબર 111,222,333. ચલો હવે આપણે આનું સાદરૂપ આપી દઈએ તો શું થશે? તો 999,000 ડી 999,999 ડી ઉડી જાય, પ્લસ માઇનસ છે બંને એટલે એટલે વધે શું? તો કે એ માઇનસ એ બરાબર 111,222,333 આ મળી ગયું આપણને પરિણામ નંબર એક, અથવા તો આપણે નંબર એક સમીકરણ આપી દઈએ. અહીંયા સુધી ક્લિયર થઈ ગયું? જે આપેલું છે એ પ્રમાણે આપણે લખ્યું. હવે આપણે શું શોધવાનું છે? તો રકમ ઉપર વાંચો. ચલો શું શોધવાનું કહે છે? તો કે 100માં પદોનો તફાવત, 10 લાખના પદોનો તફાવત આપેલો, 100માં પદોનો. ચલો તો હવે તમને 100માં પદોનો તફાવત લખી કાઢીએ. તો પ્રથમ શ્રેણીનું 100મું પદ કયું થાય? તો કે એ વત્તા 99 ડી. અને બીજી શ્રેણીનું 100મું પદ શું થશે? તો કે એ વત્તા 99 ડી. એ બંનેનો તફાવત એટલે બાદબાકી શોધવાની છે તો શોધીએ. ચલો સાદરૂપ આપીએ, કૌંસ ખોલીએ. તો એ સોરી એ વત્તા 99 ડી માઇનસ એ માઇનસ 99 ડી, તો શું થશે? 99 ડી ગયા તો વધ્યું શું? એ માઇનસ એ. અને સમીકરણ એક જુઓ તો શું છે તમારી જોડે, સામે દેખાય છે તમને? એ માઇનસ એ બરાબર કેટલા? 111,222,333. તો અહીંયા લખી શકાય એના બરાબર 111,222,333. આ જવાબ તમારો. ખ્યાલ આવી ગયો? બાકી એમસીક્યુમાં મેં તમને કન્સેપ્ટ સમજાવી દીધો છે કે સમાન તફાવત બે શ્રેણીને સરખા હોય તો કોઈ પણ પદોનો તફાવત લઈ લો, સમાન જ આવશે. આ યાદ રાખજો. ઓકે ચલો ચલો એના પછી 10મું લઈએ કે એક સમાંતર શ્રેણીમાં પીમું ક્યુમું અને આરમું પદ એ બી અને સી છે. તેને લખીએ થોડુંક ખબર પડે આપણને કે પીમું પદ બરાબર એ
पछी क्यू मू पद बराबर आर सॉरी बी अने आरमु पद बराबर सी आउ आपेलू छे। तो हवे आपणे शोधवानुं शुं छे, जो रकम में शुं आपेलू छे तमने आ वस्तु के ए कौंसमां क्यू माइनस आर वत्ता बी कौंसमां आर माइनस पी वत्ता सी कौंसमां पी माइनस क्यू नो आंसर केटलो आवे तो जोईए आपणे। चलो एने लखीए आपणे अहींया तो के ए कौंसमां क्यू माइनस आर वत्ता बी कौंसमां आर माइनस पी वत्ता सी पी माइनस क्यू आनु आपणे સાદ રૂપ આપી દઈએ, બરાબર છે। ચલો એ એટલે એ ક્યુ એટલે ક્યુ મુ પદ શું છે તો કે સાહેબ બી, માઇનસ આર મુ પદ કયું છે તો સી। ખ્યાલ આવ્યો શું કહું છું, ક્યુ માઇનસ આર એટલે ક્યુ મુ પદ લઈ લીધું, આર એટલે આર મુ પદ લઈ લીધું, વત્તા બી। ચલો આર આર એટલે આર મુ પદ એટલે સી, માઇનસ પી એટલે પી મુ પદ એ, ચલો વત્તા સી પી મુ પદ એ, માઇનસ ક્યુ એટલે ક્યુ મુ પદ બી। ખ્યાલ આવી ગયો, અરે વાહ જોરદાર, સ્માઈલ આપી દો ચલો એકવાર। હવે આ બંનેનો આપણે ગુણાકાર કરી નાખીએ કૌંસ સાથે, તો એ બી માઇનસ એ સી વત્તા બી સી માઇનસ એ બી વત્તા એ સી માઇનસ બી સી, આવું થાય ઓકે। તો હવે જો બધું કટ થઈ જશે, એ બી પ્લસ એ બી માઇનસ એ બી ગયા, માઇનસ એ સી પ્લસ એ સી ગયા, પ્લસ બી સી માઇનસ બી સી ગયા, તો કશું ના વધે તો જવાબ શું આવે, લડ્ડુ જીરો શૂન્ય ઓકે। તો આનો જવાબ આવશે એ ઝીરો, ક્લિયર। તો આ હતા આપણે વાત કરી હેતુલક્ષી, જે એમાં એમસીક્યુ બેઝ આપેલા હતા એ। હવે આપણે જોઈએ એના ખરા ખોટા, ખાસ ધ્યાન રાખજો ખરા ખોટા બહુ મહત્વના છે, વિડીયોને અંત સુધી જોજો, એમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના ટ્વિસ્ટેડ ક્વેશ્ચન આવતા હોય છે અને એને કેવી રીતે સોલ્વ કરવાના છે તો એ આપણે જોઈએ। ચલો ખરા ખોટા જોઈએ આપણે, કે ખરા ખોટામાં પહેલું ખરા ખોટું આપેલું છે તમને કે કોઈ પણ સમાંતર શ્રેણીનું પ્રથમ પદ શૂન્ય ન હોઈ શકે। એટલે તમને એવું કહેશે કે કોઈ પણ આપણે શ્રેણી લઈએ તો એનું પ્રથમ પદ શૂન્ય તો ન જ હોય, તો શું આ વિધાન સાચું છે કે ખોટું છે, આ કન્સેપ્ટ ચીલું છે, એમાં કોઈ ગણતરી આવે નહીં, તો મને કહો ચલો કે પ્રથમ કોઈ પણ શ્રેણીનું પ્રથમ પદ શૂન્ય હોય ખરા, હોય ને, હોઈ શકે, કોઈ પણ શ્રેણીને ઝીરોથી ચાલુ થાય ને, ઝીરો વન ટુ થ્રી ચાલુ થઈ શકે છે, કરી શકો છો તમે, તો કોઈ પણ શ્રેણીનું પ્રથમ પદ ઝીરો હોઈ શકે છે, તો આ જે વિધાન આપેલું છે એ કેવું છે આપણા માટે, ખોટું છે ઓકે। ચલો ત્યાર પછી બીજો ક્વેશ્ચન જોઈએ, બીજો ક્વેશ્ચન શું આપેલો છે કે કોઈ પણ સમાંતર શ્રેણી માટે સામાન્ય તફાવત શૂન્ય ન હોઈ શકે, એટલે કે આપણે જે શ્રેણી આપેલી હોય એનો આપણે જે સામાન્ય તફાવત શોધીએ છીએ ડી, તો એ ક્યારેય શૂન્ય ન હોય એવું કહે છે, તો શું આ વિધાન સાચું છે, તમે શું કહો છો, સાચું છે, કોઈ દિવસ તફાવત શૂન્ય આવે કે ન આવે? જો આમાં એક વસ્તુ છે કે તફાવત એટલે કે સામાન્ય તફાવત ધન હોય શકે, ઋણ હોય શકે અને શૂન્ય પણ હોય શકે, શકે અને શકે, આ વસ્તુ તમારે નોટબુકમાં લખવું હોય તો લખી રાખજો કે સામાન્ય તફાવત, કોઈ પણ શ્રેણીનો સામાન્ય તફાવત ધન હોઈ શકે અથવા ઋણ હોઈ શકે અથવા તો શૂન્ય હોઈ શકે છે। હવે તમને આમાં કહે છે કે સામાન્ય તફાવત શૂન્ય ન હોઈ શકે તો શું કહેવાય, આ વિધાન કેવું કહેવાય, વેરી ગુડ, કેવું કહેવાય, ખોટું કહેવાય। ચલો વેરી ગુડ, ચલો નેક્સ્ટ ત્રીજો ક્વેશ્ચન આપેલો છે કે પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો એન કૌંસમાં એન વત્તા એક ભાગ્યા બે થાય, તો આ વસ્તુ તો 100% સાચી જ છે, આ જે એનો કન્સેપ્ટ છે એવું જ કહે છે કે કોઈ પણ પ્રથમ એન પ્રાકૃતિક એટલે કે વન ટુ થ્રી હોય, વન થ્રી ફાઈવ હોય, વન ફોર સેવન, એ રીતે એક શ્રેણી જતી હોય, કોઈ પણ પ્રકારે શ્રેણી જતી હોય પણ પ્રાકૃતિક સંખ્યાઓ આપેલી હોય, પ્રથમ વન ટુ થ્રી ફોર ફાઈવ સિક્સ સેવન એટ નાઇન ટેન અપ ટુ જ્યાં સુધી લેવી હોય ત્યાં સુધી એનો તમારે સરવાળો કરવો હોય, તો એનું એક આ સૂત્ર છે, તમારું એક સૂત્ર જ પૂછી લીધું છે તમને, તો શું સૂત્ર સાચું છે, યસ આ સાચું છે, એટલે લખીશું ખરું ઓકે। ચલો ત્યારબાદ છે નંબર ચાર, નંબર ચાર આપેલો છે કે જો કોઈ સમાંતર શ્રેણી માટે એસ એન બરાબર પાંચ એન સ્ક્વેર માઇનસ થ્રી એન હોય તો એ એન બરાબર દસ એન માઇનસ આઠ થાય, તો શું આવું થાય, સાચું છે, તો એના માટે ગણવું પડે, એના માટે શું કરવું પડે, ચેક કરવું પડે, ગણતરી કરવી પડે, ધ્યાન આપજો। ચલો તો તમને એસ એન આપેલું છે કેટલું, પાંચ એન સ્ક્વેર માઇનસ થ્રી એન, હવે ખાસ ધ્યાન આપજો,
અને તમને કીધેલું છે કે an બરાબર સોરી an બરાબર 10n માઈનસ 8 આવશે તો એના માટે આપણે an ને ચેક કરવું પડે અને an નું સૂત્ર આપણે અગાઉ ભણી ગયા શું લખ્યું હતું an બરાબર sn માઈનસ sn માઈનસ 1 યાદ આવે છે તમને ઓકે વેરી ગુડ સરસ તો આપણે an માટે શેની જરૂર પડે sn ની જરૂર પડે જે આપણને આપેલું છે અને sn માઈનસ 1 ની જરૂર પડશે જે આપણે શોધીશું ચલો તો આપણે sn માઈનસ 1 શોધીએ તો એના માટે શું કરીશું કે જ્યાં જ્યાં n હોય ત્યાં ત્યાં n માઈનસ 1 મૂકી દઈએ તો ચલો તો શું થશે 5 n સ્ક્વેર એટલે n માઈનસ 1 નો હોલ સ્ક્વેર માઈનસ 3 n એટલે કે n માઈનસ 1 આનું આપણે સાદુરૂપ આપી દઈએ ચલો તો શું થશે ચલો 5 n માઈનસ 1 નો હોલ સ્ક્વેર તો એના અવયવ શું થાય n સ્ક્વેર માઈનસ 2n વત્તા 1 માઈનસ 3 ને બંને સાથે ગુણો તો 3n વત્તા 3 આવું થઈ જશે ચલો હવે આપણે 5 ને કૌંસ સાથે સોલ્વ 5n સ્ક્વેર માઈનસ 5 દુ 10n વત્તા 5 માઈનસ 3n વત્તા 3 ચલો n સ્ક્વેર વાળું પદ એક જ છે એટલે 5n સ્ક્વેર હવે n વાળું પદ માઈનસ 10n માઈનસ 3n એટલે કેટલા થશે માઈનસ 13n અને વત્તા 8 ક્લિયર અહીંયા સુધી ઓકે વેરી ગુડ તો આ શું મળી ગયું આપણને sn માઈનસ 1 હવે આપણે an જોઈએ છે તો an નું સૂત્ર શું છે તો કે sn માઈનસ sn માઈનસ 1 sn બરાબર કેટલા આપેલા છે તો કે 5n સ્ક્વેર માઈનસ 3n અને આપણે કીધું છે કે જ્યારે વચ્ચે બાદ બાકી આવે ત્યારે કૌંસમાં લખવાનું છે ચલો ચલો sn માઈનસ 1 આપણે જોયું 5n સ્ક્વેર માઈનસ 13n વત્તા 8 ક્લિયર ચલો હવે આપણે કૌંસ ખોલીએ જે તમને હવે સારી રીતે આવડે છે સોરી અહીંયા એક ભૂલ થઈ છે અહીંયા સ્ક્વેર આવે છે એની જગ્યાએ આપણે 3 ઘાત લખાઈ ગઈ હતી ભૂલથી ઓકે ચલો 5n સ્ક્વેર માઈનસ 3n માઈનસ 5n સ્ક્વેર વત્તા શું થશે 13n અને માઈનસ 8 સાદુરૂપ આપીએ ચલો 5n સ્ક્વેર ગયા પ્લસ માઈનસ વિરુદ્ધ નિશાની ચલો માઇનસ 3n વત્તા 13 એટલે કેટલા થશે 10n માઈનસ 8 આ મળી ગયું an તો શું આ શક્ય છે 10n માઈનસ 8 જો ક્વેશ્ચન વિધાન સાચું છે કે ખોટું તમે જ જવાબ આપી દો હવે વેરી ગુડ શું છે વિધાન ખરું છે ઓકે કારણ કે આ વસ્તુ આપણે અગાઉ વિડીયો 1 માં પણ જોયેલી હતી નેક્સ્ટ નંબર 5 જો કોઈ સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત ઋણ હોય સમજો શું કહે છે કે જો કોઈ સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત ઋણ હોય તો તે શ્રેણીના પ્રથમ m પદોનો સરવાળો અને પ્રથમ n પદોનો સરવાળો સમાન હોય એવું શક્ય છે કોઈ શ્રેણી છે એનો સામાન્ય તફાવત ઋણ હોય એટલે d બરાબર એ કોઈ પણ ઋણ સંખ્યા હોય તો તમને કહેશે કે શ્રેણીના પ્રથમ n પદોનો એટલે કહું કે 5 પદોનો સરવાળો અને 10 પદોનો સરવાળો બંને સમાન થાય ખરો એક જ શ્રેણી માટે શક્ય છે ખરું બોલો તમે શું કહેશો નથી જોઈએ ચલો શું કહે છે હવે તમને એવું કહે છે કે sm બરાબર sn આવું શક્ય છે કે નહીં આવું થયું ને m પદોનો સરવાળો એટલે sm અને n પદોનો સરવાળો એટલે sn તો શું આ શક્ય છે જોઈએ ચલો એક શ્રેણી લઈએ આપણે ધ્યાન આપજો હું એક શ્રેણી લઉં છું 10 જેનો સામાન્ય તફાવત ઋણ હોય ને એવી 10 6 2 માઇનસ 2 માઇનસ 6 આવી રીતે હું એક શ્રેણી લઉં છું ચલો આનું d બરાબર કેટલો થશે તો કે બીજું પદ માઇનસ પહેલું પદ એટલે કેટલું થશે માઇનસ 4 થશે હવે આને તમારે ચેક કરવું અને ચેક કરી જોજો હું ગણતો નથી બહુ લાંબુ તમને ગણતા આવડે છે એટલે તમે ચેક કરી જોજો આનું બે પદોનો સરવાળો અને 4 પદોનો સરવાળો ચેક કરજો સરખો જ આવશે કેટલો આવશે સરખો જ આવશે ચેક કરજો એટલે આ શક્ય છે હા તમને એવું નથી કહેતા રકમમાં એવું નથી કહેતા કે દરેક વખતે જરૂરી હોય તમને એવું નથી કહેતા કે જે શ્રેણીનું સામાન્ય તફાવત ઋણ આવતો હોય એ દરેકે દરેક શ્રેણીના સમજો એ દરેકે દરેક શ્રેણીના અલગ અલગ પદોનો સરવાળો સમાન થાય એવું દરેક માટે જરૂરી નથી પણ હા
एक केटलीक श्रेणीओ माटे शक्य छे। सेना माटे शक्य छे? तो एनी एक कंडीशन छे के भाई आ शक्य केम, तो एनी कंडीशन एवुं कहेशे के एम प्लस वन मां पद थी आपणे जोईए ने तो के एन मां पद सुधी नो सरवाळो हमेशा छे ने शून्य थाय। હવે ડિપેન્ડ કરે છે કે એમ બરાબર તમે કેટલા લો છો અને એન બરાબર તમે કેટલા લો છો, આ એની શરત છે। આ વસ્તુને ખાસ ધ્યાન આપજો ભાઈ। ઓકે ડન। તો અહીંયા તમારા ખરા ખોટા અને હેતુલક્ષી જે આપણે બાકી હતા નવનીતને આપણે આ વિડીયો ટુમાં કમ્પ્લીટ કર્યા છે, અને વિડીયો વન જો હજી જો જોયો ના હોય તો એ તમને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, એ જોઈ શકો છો। અધરવાઇઝ અલગ અલગ મેથ્સના ચેપ્ટરના એમસીક્યુ છે, અલગ અલગ પ્રકારના જે અઘરા દાખલા ટિપિકલ દાખલા હોય છે એના પણ વિડીયો તમને યુટ્યુબમાં જોવા મળી રહેશે। તો આ ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો, અને તમારા મિત્રો જે 10મા ધોરણમાં બીજા ભણી રહ્યા છે એમની હેલ્પ થાય એટલા માટે એમને શેર કરજો। ઓકે તો આજના માટે આટલું જ। દરેક વિદ્યાર્થીઓને જય શ્રી કૃષ્ણ, થેન્ક યુ, બાય બાય।